भूपेन्द्र पटेल सरकार की कैबिनेट बैठक में कोरोना अंगे चर्चा थी। केन्द्र सरकार ने एडवाइजरी चुस्तपणे अमल करने कवायत तेज कर तमाम सीएचसी और पीएचसी केन्द्र एक्टिव करने सूचना अपी दी है। दवाओं पर्याप्त जत्थो पहुंचाड़वा सूचना अपाई है। तमाम ऑक्सीजन प्लांट की चकासणी करने सूचना अपना समग्र दुनियाभर में जारी कोरोना वायरस केस वधी रहा है त्यारे गुजरात में आ मुद्दे हवे सतर्कता दाखवामां आवी रही छे। कैबिनेट बैठक में आ मुद्दे चर्चा थई। तो कोरोना की वधु एक बार दुनिया में एंट्री थई छे। केस सतत वधी रहा छे त्यारे गुजरात में हवे धीरे धीरे कोरोना न वधे ते माटे तमाम प्रकारे सरकार द्वारा पगला लेवामां आव्या छे। संवाददाता ब्रिजेश दोशी मारी साथे जोडाया छे। ब्रिजेश, कैबिनेट बैठक में सरकार ने जो एडवाइजरी छे तेना चुस्तपणे अमल माटे तैयारी दर्शावामां आवी छे, केटलाक सूचनो पण करवामां आव्या छे, शुं चर्चा थई? जो कैबिनेट बैठक हाल चालू है जेनी अंदर आरोग्य विभाग तरफ थी पण प्रेजेंटेशन करवामां आव्युं, जेनी अंदर विगतो जे हती गई काले जे समीक्षा बैठक थई तेनी अंदर कया प्रकारना पगला भरवानी सूचना आपवामां आवी ते अंगे तमाम वात मुख्यमंत्री ने पण अवगत करवामां आव्या अने समग्र कैबिनेट ने जानकारी आपवामां आवी के कोरोनानी स्थितिनी अंदर केवी रीते सरकारी तंत्र काम करी रह्युं छे अने जे केन्द्र सरकारनी गाइडलाइन छे तेनो चुस्तपणे अमल थाय ते माटे पण फोकस राखवामां आव्युं छे। साथे ज जे सीएससी पीएससी केन्द्रो उपर जे छे तमाम तैयारीओ अने तकेदारी राखवामां आवी रही छे। दवाओनो पर्याप्त जत्थो ऑक्सिजन प्लांट जे लगावामां आव्या हता तेनी चकासणी थई रही छे अने कोईपण स्थिति आवे तो तेने पहोंची वळवा माटे जे प्रकारनुं आयोजन करवुं पड़े ते अंगे तमाम चर्चाओ करवामां आवी छे। विगतो जे छे ते मुख्यमंत्री अने समग्र कैबिनेटने आपवामां आवी छे कि आरोग्य मंत्रालये पोतानी तरफथी तमाम जे कामगीरी छे ते शरू करी दीधी छे। साथे ज केन्द्र सरकारनी जे गाइडलाइन आवशे तेनुं चुस्तपणे पालन थाय ગઈકાલે જ કેન્દ્ર સરકારની જે એડવાઇઝરી આવી હતી તેને તમામ જિલ્લા વહીવટી અધિકારીઓને મોકલી દેવામાં આવી હતી અને તેનું પણ ચુસ્તપણે પાલન કરવા માટેની સૂચના આપવામાં આવી છે, એટલે ત્યાં પણ તૈયારીઓ થઈ ચૂકી છે। આજે પ્રધાનમંત્રીની જે બેઠક છે ત્યારબાદ કોઈ મહત્ત્વના દિશાનિર્દેશ આવી શકે છે અને તે અંગે પણ તંત્ર કવાયત કરશે, એટલે પ્રધાનમંત્રી આજે સમીક્ષા કરી લે ત્યારબાદ આગળની સ્થિતિ સ્પષ્ટ થશે અને કેટલી સાવચેતી રાખવી અથવા તો કયા પ્રકારના વધુ પગલાં ભરવા, કારણ કે હાલ જે ફોકસ રહેશે તે વિદેશથી આવતા પ્રવાસીઓ ઉપર પહેલાં રાખવું પડશે, કારણ કે વિદેશથી આવતા પ્રવાસીઓનું ટેસ્ટિંગ જે બંધ થઈ ચૂક્યું હતું તેને લઈને કયા પ્રકારનો નિર્ણય કરવામાં આવે છે તેના ઉપર નજર રહેશે। એટલે હાલ કેન્દ્ર સરકારે પણ તેની અંદર કોઈ નિર્ણયો જાહેર નથી કર્યા, કોઈ ગાઈડલાઇન જાહેર નથી કરી, તો રાજ્ય સરકાર ફક્ત કેન્દ્રની જે ગાઈડલાઇન છે તેને અનુસરશે, એટલે ત્યાં સુધી થોભો અને રાહ જોવાની નીતિ જોવા મળશે। જી बिल्कुल थी ब्रिजेश, आपनी साथे वात करीशु, परत फरीशु, परंतु प्रधानमंत्री नरेन्द्र मोदी पण एक्शन में आया छे। हवे कोरोना वायरस अंगे पीएम मोदी एक्शन में आया छे। आज बपोरे एक उच्च स्तरीय बैठक पण बोलावामां आवी छे। महत्वनुं छे कि भारत में कोरोना संभवित असर ने आज समीक्षा कराशे। चीन में कोरोना वायरस केस में सतत वधारो थयो छे। दुनिया में धीमे धीमे केस वधी रहा छे त्यारे प्रधानमंत्री आज एक बैठक बोलावी छे। आ बैठक में चर्चा करवामां आवशे। तो आज आ बैठक में महत्वना मुद्दाओं पर चर्चा थशे। प्रधानमंत्री केटलाक सूचनों आपशे। तमारी साथे ब्रिजेश दोशी जोड़ायेला छे। ब्रिजेश, प्रधानमंत्री नरेन्द्र मोदी पण एक्शन में आव्या छे, आज एक उच्च स्तरीय बैठक बोलावामां आवी छे। જો જરા બપોરે 3:30 કલાકે પ્રધાનમંત્રીની આ ઉચ્ચસ્તરીય બેઠક મળશે, જેની અંદર આરોગ્ય મંત્રાલયના અધિકારીઓ, આરોગ્ય મંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી, તેની સાથે જે કોવિડ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી હતી તેના જે તજજ્ઞો છે એ તજજ્ઞો પણ આ બેઠકની અંદર હાજર રહેશે અને તેની અંદર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે કે ભારતે કયા પ્રકારની તૈયારીઓ હવે કરવી જોઈએ, કારણ કે જ્યારે ચીન અને જાપાનની અંદર જે કોરોનાનો હાહાકાર જોવા મળી રહ્યો છે, જે કેસો આવી રહ્યા છે, ચીનમાં ભલે સાચો આંકડો બહાર ના આવતો હોય પણ જાપાનની અંદર જે પ્રકારના કેસો આવ્યા, દક્ષિણ કોરિયામાં જે પ્રકારના કેસો આવ્યા છે, તો આ કેસો સતત વધી રહ્યા છે, અમેરિકામાં પણ કેસ વધી રહ્યા છે, તો તેની શું અસર કેવી રીતે ભારતની અંદર થશે અને વિદેશથી આવતા પ્રવાસીઓ બાબતે કયા પ્રકારનો નિર્ણય કરવો જોઈએ, આ તમામ બાબતોની સમીક્ષા આજની બેઠકમાં થશે। ભારતની તૈયારીઓ, ગઈકાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે બેઠક કરી તેની અંદર ભારત કેટલું તૈયાર છે આ પ્રકારની સ્થિતિને પહોંચી વળવા માટે અને જે વેરિયન્ટ છે તે વેરિયન્ટને લઈને પણ રિસર્ચ થવું જરૂરી છે કે જે નવો વેરિયન્ટ આવ્યો છે તે કેટલો ઘાતક છે અને તેની ઘાતકતા કેટલી છે, કારણ કે તેના કોઈ રિપોર્ટ હજુ સુધી બહાર નથી આવ્યા, તો એ નવા વેરિયન્ટની ઘાતકતાને લઈને પણ ચર્ચા થશે। તજજ્ઞો તેમનો મત મૂકશે અને તેની આગળ ભારતે કઈ રીતે દિશામાં આગળ વધવું, કયા પગલાં ભરવા તે અંગે તમામ વિશ્વ ચર્ચા થશે। સંભવત પ્રધાનમંત્રી આજે કોઈ નિર્ણય લે તેવી શક્યતા પણ જોવાઈ રહી છે કે જે કોવિડ પ્રોટોકોલ હતો તેની અંદરના જે બે મહત્વના નિર્ણયો હતા, માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ, તો તેનું કેવી રીતે પાલન થઈ શકે અને વિદેશથી આવતા પ્રવાસીઓનું ટેસ્ટિંગ ફરી એકવાર ચાલુ કરવું કે કેમ તેનો નિર્ણય પણ આજે લેવાય તે પ્રકારની શક્યતા જોવામાં આવી રહી છે, કારણ કે જે વાયરસ ફેલાવાની શક્યતા અથવા તો બીક છે તે વિદેશથી આવતા પ્રવાસીઓમાં સૌથી વધુ રહેલી છે, કારણ કે વૈશ્વિક સ્તરે આ વેરિયન્ટ જોવા
જોવા મળ્યો છે ભારતની અંદર તેના કેસો ઓછા છે. ભારતની અંદર જે આરોગ્ય મંત્રાલયે જે આજે સવારે જે સૂચના બહાર પાડી તેની અંદર 10 અલગ અલગ વેરિયન્ટ જોવા મળ્યા છે, જેની અંદર જે વેરિયન્ટથી ચીન જાપાન અને દક્ષિણ કોરિયાની અંદર કેસો વધ્યા છે તે વેરિયન્ટ હજુ ભારતની અંદર નથી જોવા મળ્યો અથવા તો તેના જૂજ કેસ જોવા મળ્યા છે. તો એવા સંજોગોની અંદર તે વેરિયન્ટની સામે રક્ષણ અને તે વેરિયન્ટને આવતો રોકવા માટે વિદેશી પ્રવાસીઓ અથવા તો વિદેશી ફ્લાઇટ જે બહારથી ફ્લાઇટ આવી રહી છે તેની અંદર કયા પ્રકારની રિસ્ટ્રિક્શન મૂકવા તે અંગેની તમામ ચર્ચા આજની બેઠકમાં થશે અને ત્યારબાદ સંભવત કોઈ નિર્ણય કેન્દ્ર સરકાર લઈ શકે છે. જી બિલકુલ. થી બ્રિજેશ આભાર આપનો તમામ જાણકારી માટે.